નમસ્કાર મિત્રો, ફાઇનલી આપણે કચ્છની મુલાકાતે આવ્યા છીએ અને આજે હું તમને બતાવવાનો છું કે સમુદ્રમાં જે મોટા મોટા જહાજો ચાલી રહ્યા હોય છે તેનું અહીંયા કામકાજ ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો, મતલબ કે મોટા મોટા બોટ જ અહીંયા બનાવવામાં આવે છે. તો હું તમને નજીકથી બધી પ્રક્રિયા બતાવી દઉં કઈ રીતે આ લોકો પ્રોસેસ કરે. જો અહીંયા લાકડાનું કટિંગ કરી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો લાકડા અંદર એન્ટર કરી રહ્યા છે જેસીબી દ્વારા. અહીંયા લાકડાને સિયાપ આપવામાં આવે છે. એકદમ ઝીણવટપૂર્વક કામ કરવામાં આવે છે. અહીંયા ડિઝાઇન પણ ખૂબ સારી બનાવવામાં આવે છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને અહીંયા જો મોટી સાંકળથી લાકડાને અંદર લઈ જવામાં આવે છે. આ છે જહાજની નીચેનો ભાગ, તમે જોઈ શકો છો. જોઈ લો કેટલી વિશાળ છે. અને આ છે સામેની એક્ઝેક્ટ મોટી જહાજ, જે તમે જોઈ શકો છો એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ થોડું કામ જ એમાં બાકી રહ્યું છે ઉપરનું. ઉપર જઈને બતાવવાની પરમિશન આ લોકો નથી આપતા, કેમ કે હજી જહાજનું કામ ચાલી રહ્યું છે. એટલે કોઈ અકસ્માત થાય તો એ લોકો મંજૂરી નથી લેતા. એટલે ઉપર જઈને તો બોટ હું તમને નહીં બતાવી શકું, પણ તમે અહીંયા દૂરથી તમે જોઈ શકો છો એકદમ સુંદર રીતે બોટનું અહીંયા બનાવટ કરવામાં આવે છે. તમને પાછળની સાઈડથી એનો નજારો બતાવું. જુઓ તમે, જુઓ આ બધા લાકડા યુઝ કરવામાં આવે છે. મોસ્ટ ઓફ જહાજમાં સાગનું લાકડું જ વાપરવામાં આવે છે, તમે જોઈ શકો છો અહીંયા. અને જે ડેમેજ થયેલી જહાજો હોય નાની નાની તેને પણ રિનોવેશન કરવામાં આવે છે અહીંયા. ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. અમે ફાઇનલી કચ્છની મુલાકાતે આવ્યા છીએ, તો અમારા બધા વિડીયોની મુલાકાત સાથે તમે મળતા રહેજો. બધા વિડીયો તમને અમારી યુટ્યુબ ચેનલમાં મળતા રહેશે. અને જો હજુ સુધી તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, જેનાથી આવા અવનવા વિડીયો તમને અમારી ચેનલ ઉપર મળતા રહે. ચાલો, ધન્યવાદ. થેન્ક યુ વેરી મચ.